અજમલ રાજાને સમુદ્રમાં ફેંકી દીધા છે. અજમલ રાજા સમુદ્ર ઓળવતા ઓળવતા ભગવાનને યાદ કરે, પુકાર કરે, પણ કેવો પુકાર કરે છે દીદી. રાજો મારા પાપી પૂંજારીએ મને ઘોડાની લાલચમાં સમુદ્રમાં ફેંક્યો છે. હે મારા નાથ, તને મારી વારે આવજો, નકર મારા પ્રાણ પંખીડું પણ ઉડી જાય છે. એનું મોતનું કારણ પ્રભુ તું બનીશ. અત્યારે પણ પાપી પૂજારીએ મારા લાડીલા ભક્ત અજમલને એક ઘોડાની લાલ છે એને આ સમુદ્રની માલિપા ફેંકી દીધો. મારો ભક્ત અજમલ આ સમુદ્ર વોલોવી વોલોવીને સાવ થાકી ગયો છે. એક પળની માલિપા કદાચ આજ હું એની વારે નહીં જાઉં ને તો એ અજમલના પ્રાણ પંખેરા પણ ઉડી જશે. જે જન્મે છે એનું મોત અવશ્ય છે, પણ આજ રાજા અજમલના પ્રાણ ઉડી જશે ને એનો અફસોસ બીજો કાંઈ નથી, પણ એના મોતનું નિમિત્ત હું બની, એના મોતનું કારણ હું બની. માટે લાવ આજે
સમુદ્ર છે એની અંદર હું એક સોનાની દ્વારકા નગરી બનાવું. અરે સોનાની નગરી તો શું, પણ એ નગરીના ગઢ કાંગરા છે ને ઈ પણ હું સોનાના બનાવું. અને પાદરની માલપા કુવાના કાંઠે પની હારીને હું મારા રાજમાંથી પાણી ભરવા મેકલું, પણ જેની માથે બેડા હોય ઈ પણ સોનાના હોય. અને આ રાજા અજમલ જે સમુદ્રની માલપા ડૂબકા કરે ને એને લાય આ રિયા આ મારો કર જે છે ને એને લંબાવું, અને એને લંબાવી અને રાજા અજમલને હું તારવી અને ઈ કાંઠે લાવી આપું એને. ये रंग बिनी राधा ने बाधा रंग बिनी राधा ने बाधा बोलियो बाधा ये देव रंग बिनी राधा बोलियो बाधा ये देव रंग बिनी राधा
રે